नमस्कार दर्शक मित्रों, आपनो गुजरात में आपनो स्वागत छे। हूँ छु संजय उपाध्याय। समाचारों नी शुरुआत करीए त्यार सुधीना मुख्य समाचारों थी। गांधीनगर में सेक्टर 2 मांथी 7 लाख थी वधुनुं ड्रग्स झड़पायुं। 25 ऑक्टोबर थी गांधीनगर अक्षरधाम मंदिर शुरू करवामां आवशे। सांजे 5 थी 7:30 सुधी दर्शन करी शकाशे। प्री स्कूलोना बाळकोने 25% फी माफीनो लाभ नहीं मळे। જોઈએ સમાચારો વિસ્તારથી। દેશમાં કોરોના પીક સપ્ટેમ્બરમાં થઈ ચૂક્યું છે અને ફેબ્રુઆરી 2021માં કોરોના સમાપ્ત થઈ જશે। આ દાવો રવિવારે સરકાર દ્વારા રચાયેલી વિજ્ઞાનીઓની નેશનલ સુપર મોડલ સમિતિએ કર્યો હતો। આ સમિતિમાં આઈઆઈટી હૈદરાબાદ અને આઈઆઈટી કાનપુર સહિત અનેક પ્રતિષ્ઠિત સંસ્થાનોના નિષ્ણાંતો સામેલ છે। બીજી તરફ મહામારીનો સામનો કરવા માટે રચાયેલી ટાસ્ક ફોર્સના વડા વીકે પોલે ચેતવણી આપી હતી કે શિયાળામાં કોરોનાની સેકન્ડ વેવ આવી શકે છે, એટલા માટે હવે વધારે સાવચેત થઈ જવાની જરૂર છે। કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી હર્ષવર્ધને રવિવારે સ્વીકાર્યું હતું કે દેશમાં કોમ્યુનિટી ટ્રાન્સમિશન થઈ ચૂક્યું છે, પણ એ ફક્ત અમુક જિલ્લા અને અમુક રાજ્યો સુધી જ મર્યાદિત છે। આજની પેઢીના યુવાનો ડ્રગ્સના રવાડે ચડી રહ્યા છે, ત્યારે આજે પોલીસે ગાંધીનગર સેક્ટર 2C રહેતા યુવકને ડ્રગ્સના મોટા જથ્થા સાથે પકડી પાડ્યો છે। મળતી વિગતો પ્રમાણે પોલીસ કોન્સ્ટેબલ જયદીપસિંહની બાતમીના આધારે SOGની ટીમે રેડ પાડી હતી, જેમાં સેક્ટર 2C રહેતા ઋષિક પિયુષ દવે પાસેથી વગર પાસ પરમિટે ગેરકાયદેસર રીતે પ્રતિબંધિત 74.750 ગ્રામની MD ડ્રગ્સની 151 ટેબ્લેટ્સ મળી આવી હતી। પોલીસે 7,47,500 રૂપિયાની કિંમતના ડ્રગ્સની ટેબ્લેટ, મોબાઈલ ફોન અને ગાડી સહિત 10,55,500 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે। આરોપીને ડ્રગ્સ આપનાર અમદાવાદના મોટેરાના નિહાલ સાલવી સામે ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે। આ અંગે ગાંધીનગરના DYSP MK રાણાએ માહિતી આપી હતી। ત્યાજી સાહેબ અભય ચુડાસમા સાહેબ તેમજ ગાંધીનગરના SP સાહેબ મયુર ચાવડા સાહેબની સીધી સૂચનાથી ગાંધીનગર SOGના PI DB વાલા સાહેબ અને એમની ટીમે MDMA ડ્રગ્સની 151 ટેબ્લેટ કુલ 7.5 લાખની કિંમતની પકડેલ છે। એમાં આરોપી ઋષિક પિયુષભાઈ દવે રહેવાસી સેક્ટર 2C વાળાને અટક કરેલ છે। એની ગાડી, મોબાઈલ અને આ 151 ટેબ્લેટ મળી કુલ 10 લાખ જેટલો મુદ્દામાલ પણ કબજે કરેલ છે। એને માલ આપનાર નિહાલ સાલવી રહેવાસી મોટેરા અમદાવાદ તેમજ ઋષિક પિયુષભાઈ દવે બંને વિરુદ્ધ ગુનો દાખલ કરેલ છે અને હાલ SOGના PI DB વાળા સાહેબ તપાસ કરી રહ્યા છે। આ યુવાધનને આ નશાની હાલતમાંથી છોડાવવા માટે SP સાહેબ અને રેન્જ IG સાહેબ ગાંધીનગરને સૂચના આપેલી, એને અનુસંધાને SOGના DB વાળા સાહેબ PI સાહેબે આ બાતમી મેળવીને રેડ કરેલ છે અને મુદ્દામાલ પકડેલ છે। ગુનો દાખલ કરવા સેક્ટર 7 પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને એની આગળની તપાસ ચાલુ છે। આશરે 7 મહિનાના સમયગાળા બાદ ગાંધીનગર ખાતેના અક્ષરધામ મંદિરને ભક્તો માટે ખોલવાનો નિર્ણય લેવામાં આવ્યો છે। આ મંદિર આગામી 25 ઓક્ટોબરથી ભક્તો માટે દર્શનાર્થે ખોલવામાં આવશે, જેમાં સાંજે 5 થી 7:30 સુધી દર્શન કરી શકાશે। અક્ષરધામ મંદિરમાં થર્મલ ગન વડે ટેમ્પરેચર ચેક કરી હેન્ડ સેનેટાઇઝ કર્યા બાદ માસ્ક સાથે જ લોકોને પ્રવેશ આપવામાં આવશે અને સોશિયલ ડિસ્ટન્સનું ફરજિયાત પાલન કરવું પડશે। મંદિરની સાથે સાથે બુક્સ, ગિફ્ટ સ્ટોર, ગાર્ડન અને ફૂડ કોર્ટ પણ શરૂ કરવામાં આવશે। જો કે મંદિર તરફથી હાલમાં દરેક એક્ઝિબિશન અને અભિષેક મંડપ બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે। કોરોના મહામારીને કારણે ગાંધીનગર સ્થિત અક્ષરધામ મંદિર ખાતે 19 માર્ચથી દર્શન, આરતી, અભિષેક, સત્સંગ વગેરે બધું જ દર્શનાર્થી ભક્તો તથા મુમુક્ષો માટે બંધ રાખવામાં આવ્યું હતું, પરંતુ ત્યારબાદ એવી અટકળો હતી કે 22 સપ્ટેમ્બરના રોજ અક્ષરધામ મંદિર દર્શન માટે ખુલશે, પરંતુ તે સમયે પણ સ્વામિનારાયણ અક્ષરધામના સંચાલકોએ સ્પષ્ટતા કરી હતી કે જાહેર સ્વાસ્થ્યની સુરક્ષા માટે અક્ષરધામ દર્શન અનિશ્ચિત મુદત સુધી બંધ રાખવામાં આવશે। પરંતુ હવે આશરે 7 મહિનાના સમયગાળા બાદ 25 ઓક્ટોબરથી અક્ષરધામ મંદિર ભક્તોના દર્શન માટે ખોલવામાં આવશે। ગુજરાતભરના સ્વામિનારાયણ ભગવાનના દરરોજના શણગારો હવે ઘરે બેઠા નિહાળો ચંચળ TV ન્યૂઝમાં। સમય સવારે 7 વાગે, બપોરે 1 વાગે, સાંજે 4 અને 6 કલાકે। મોબાઈલ પર નિયમિત દર્શની લિંક મેળવવા માટે અમને વોટ્સએપ કરો।
મોબાઈલ નંબર છે 9427613251 9427613251 મોબાઈલ નંબર છે 9427613250 9427613250 આપ પણ આપના ગામના મંદિરના દર્શન ટીવી ન્યૂઝ પર મૂકવા માટે સંપર્ક કરો ગુજરાત માટે 9427613251 ગાંધીનગર માટે સંપર્ક કરો 9895442924 ભુજ માટે સંપર્ક કરો 9427613250 પર વાલીઓને પ્રીસ્કૂલોમાં 25% ફી માફીનો લાભ નહીં મળી શકે એફઆરસીનો નિયમ જેમ સ્વતંત્ર પ્રી પ્રાઇમરીને નથી લાગુ પડતો એ જ રીતે 25% ફી માફીનો નિયમ પણ સ્વતંત્ર પ્રી પ્રાઇમરી સ્કૂલોને લાગુ ન થતો હોવાથી વાલીઓમાં રોષ જોવા મળી રહ્યો છે શહેરમાં હાલ 150 જેટલી સ્કૂલોમાં 10,000 કરતાં વધુ બાળકો અભ્યાસ કરે છે આ સ્કૂલોની ફી 15,000થી લઈને 40,000 સુધી વસૂલાય છે તજજ્ઞોના મતે પ્રી પ્રાઇમરી એફઆરસી જ્યુરિડિક્શન નથી પરંતુ રાજ્યની જમીન પર છે તો નિયમ લાગુ થવા જોઈએ રાજ્યમાં જ્યારે એફઆરસીનો નિયમ લાગુ કરાયો ત્યારે સ્વતંત્ર પ્રી પ્રાઇમરી સ્કૂલોને એફઆરસીના કાયદામાંથી બાકાત રખાઈ હતી જેને કારણે સ્વતંત્ર પ્રી પ્રાઇમરી સ્કૂલો પોતાની રીતે ફી વસૂલી રહી છે ઉપરાંત જ્યારે હવે સરકારે રાજ્યની દરેક સ્કૂલોની ફીમાં 25%ની માફી આપી છે ત્યારે પ્રી પ્રાઇમરી સ્કૂલોને આ નિયમ લાગુ કરાયો નથી જેથી પ્રી પ્રાઇમરીના બાળકોના વાલીમાં રોષ જોવા મળી રહ્યો છે સરકારે સમય પ્રમાણે પ્રી પ્રાઇમરી માટે કોઈ કાયદા ન બનાવતા આજે ફી માફીના લાભથી વાલીઓ વંચિત રહ્યા છે મોટે ભાગે સ્વતંત્ર ચાલતા પ્રી પ્રાઇમરી સેક્શન કોઈ બંગલો ફ્લેટમાં ચાલતા હોય છે આ પ્રી પ્રાઇમરી સેક્શન સ્વતંત્ર રીતે ચાલતા હોવાથી તેની મંજૂરી શિક્ષણ વિભાગ પાસે મેળવતા નથી જ્યારે ઘણા પ્રી પ્રાઇમરીના માલિકો મહિલાઓને બાળ વિભાગોમાંથી મંજૂરી મેળવે છે જેથી શિક્ષણ વિભાગનો કોઈ અંકુશ આ પ્રી પ્રાઇમરી પર હોતો નથી જેવી રીતે ખાનગી ટ્યુશન ચાલે છે તેવી જ રીતે સ્વતંત્ર પ્રી પ્રાઇમરી ચાલી રહી છે અત્યારે આદ્યશક્તિમાં અંબેના નવરાત્રિના પવિત્ર દિવસો ચાલી રહ્યા છે અંબાજી મુકામે વિશાળ સંખ્યામાં યાત્રિકો દર્શનાર્થે ઉમટી રહ્યા છે ત્યારે યાત્રિકોની ધાર્મિક ભાવના લક્ષ્યમાં લઈ બનાસકાંઠા કલેક્ટર કમ અંબાજી દેવસ્થાન ટ્રસ્ટના અધ્યક્ષ શ્રી આનંદ પટેલની સૂચના મુજબ દર્શનના સમયમાં વધારો કરવામાં આવ્યો છે તારીખ 19 ઓક્ટોબરથી દર્શનનો સમય 7:30 થી 11:45 દર્શન બપોરે 12:15 થી 16:15 દર્શન અને સાંજે 7 થી 11 સુધીનો રાખવામાં આવ્યો છે અત્રે ઉલ્લેખનીય છે કે માતાજીની સવારની આરતી 7 થી 7:30 અને સાંજની આરતી 6:30 થી 7 વાગે અંબાજી દેવસ્થાન ટ્રસ્ટની વેબસાઇટ www.ambajitemple.in ફેસબુક ટ્વિટર યુટ્યુબ ઉપર જીવંત પ્રસારણ કરવામાં આવે છે કોરોના મહામારી અન્વયે સરકારશ્રીની ગાઈડલાઈન અન્વયે અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા યાત્રિકો માટે સેનિટાઇઝર તથા સોશિયલ ડિસ્ટન્સિંગ માટે પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે યાત્રિકોને કોવિડ-19ની માર્ગદર્શિકા અનુસાર દર્શન વ્યવસ્થામાં સહયોગ આપવા ટ્રસ્ટ દ્વારા અપીલ કરવામાં આવી છે મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણીએ રાજ્યમાં સામાન્ય માનવીને ન્યાય મળે છેવાડાનો માનવી પણ નિર્ભયતાથી જીવે અને વિકાસ કરે તેવી ભાવનાથી રાજ્યના પોલીસ તંત્રને સમાજ વિરોધી તત્વો ગુંડાઓ ચેન સ્નેચર્સ દારૂ જેવી ગેરકાયદે પ્રવૃત્તિ કે ગૌહંસ હત્યા કરનારાઓ સામે ઝીરો ટોલરન્સથી પગલાં લેવા ફ્રી હેન્ડ આપ્યા હોવાનો સ્પષ્ટ મત વ્યક્ત કર્યો છે આ સંદર્ભમાં તેમણે જણાવ્યું હતું કે સાયબર ક્રાઇમ નિયંત્રણ ઇન્ટરનલ સિક્યોરિટી આતંકવાદ વિરોધી દળ વગેરેથી પોલીસ દળને છેલ્લા 4 વર્ષમાં સુસજ્જ કરી પ્રજાજીવનમાં શાંતિ સલામતી સુરક્ષિતતાનો કોલ આપણે સૌએ સાથે મળીને આપ્યો છે રાજ્યની વિકાસયાત્રાને શાંતિ સલામતી સાથે સોળે કડાએ ખોલવવી છે મુખ્યમંત્રીશ્રીએ ગુજરાત રાજ્ય અનામત પોલીસ દળ એસઆરપી ગ્રુપ 13 ઘંટેશ્વર રાજકોટમાં રૂપિયા 2.52 કરોડના ખર્ચે નિર્માણ થયેલા આર્મ્સ એમ્યુનેશન બિલ્ડિંગ કંપની સ્ટોર તથા કિચન બ્લોક વગેરેના ઈ લોકાર્પણ ખાતમુહૂર્ત ગાંધીનગરથી વિડીયો કોન્ફરન્સ દ્વારા સંપન્ન કર્યા હતા મુખ્યમંત્રીએ પોલીસ સેવા અન્ય વિભાગો કરતાં વિશિષ્ટ અને જુદી છે એનો ઉલ્લેખ કરતાં જણાવ્યું હતું કે દિવસ રાત સતત ખડે પગે કામ તેમજ પ્રજાના જાન માલ કાયદો વ્યવસ્થાની જાળવણી કરતા આ કર્મીઓને સ્ટ્રેસફુલ લાઈફ તણાવમુક્ત જીવન માટે તેમને સગવડતા ભર્યા મોકળાસવાળા 2 BHK આવાસો નવા અદ્યતન પોલીસ મથકો અને ટેકનોલોજીના સુમેળ સાથેની સેવાઓના અનેક પ્રકલ્પો આપણે સાકાર કર્યા છે ચંચળ ન્યૂઝ હવે નવા નૃપરંગમાં 24 કલાક અને 7 દિવસની ચેનલ માટે ગુજરાતના ગામે ગામ પ્રતિનિધિ નિમવાના છે તો સંપર્ક કરો ગુજરાત માટે 9427613251 ભુજ માટે સંપર્ક કરો 9427613250
કેબલ ઓપરેટરોએ તેમના નેટવર્કમાં આ ચેનલ દર્શાવવા માટે ઉપરોક્ત મોબાઈલ નંબર પર સંપર્ક કરવો. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. આપ પણ આપની આસપાસ બનતી ઘટનાઓ, સમાચારો અને જાહેરાતો આપવા માટે અમારી ગાંધીનગર ઓફિસનો સંપર્ક કરી શકો છો. અમારા મોબાઈલ નંબર છે 9845 42 924 અને 9496 13251. વધુ સમાચારો સાથે ફરી મળીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.